धर्म ध्यान आराधना आज ध्यान आराधना 153 मो क्लास है। धर्म ध्यान आराधना अंतर्गत शू करव जो एनी बात दर वक्त अपने करे त्रव्य श्रुत नो अभ्यास करव सम्यक्त्व प्रकट करव चारित्र अंगीकार करव धर्म ध्यान आराधना अंतर्गत अपने आ करवानु छे। आ आपणुं ध्येय छे चारित्र अंगीकार करव एटले मुनि दशा अंगीकार करवी छे। मुनि दशा अंगीकार करवी छे एटले के सातमा गुणस्थानी दशा दशा में आत्मानु संवेदन आत्मा में विशेष एकाग्रता एमां लीनता अने रमणता अने एवुं ज्यारे थाय त्यारे पछी आ पुरुषार्थ एवो उपड़े के श्रेणी चढ़वानुं थई जाय। सातमा गुणस्थानी दशा में जे जीव पोते पोताना स्वरूप में रमणता करे छे विशेष एकाग्रता करी अने एमां रमणता करे छे ए पछी एमां एमां ज आगळ वधतो जाय छे एटले छेवटे ए श्रेणी चढ़े छे। कदाच ए भाव में न चढ़े तो एना पछीनो एक देवनो भाव थाय अने ए पछीना भाव में श्रेणी चढ़े छे। एटले चारित्र अंगीकार करवो अने ए पण सातमा गुणस्थानी दशा सुधी पहोंचवुं ए ज्यारे लक्ष्य में राख्युं छे तो पछी बाकीनुं कार्य ए पछीनुं जे कार्य छे तो ए थवानुं छे। परंतु चारित्र अंगीकार करवा सुधी पहोंचवुं एटले के सातमा गुणस्थानी दशा सुधी पहोंचवुं ए कई सामान्य बात नथी। अनंत काल वीती गयो चौथो गुणस्थान पण आव्युं नहीं अनंत काल वीती गयो अने चौथो गुणस्थान पण आव्युं नहीं अने आपणे सातमा गुणस्थानी वात करीए छीए तो ए पुरुषार्थ केवो अपूरो हशे। अनंत काल में अनंत जीवो अपनी साथ जेमांथी केटलाय जीवोए सिद्धत्व प्रकट कर्युं वर्तमान में ए सिद्ध दशा में छे ए जीवोनी साथे आपणे पण हता अने त्यारे आपणे हजी चौथा गुणस्थानी दशा अनुभव सहितनी सम्यक्त्वनी दशा ने जो प्रगट न करी होय तो केटलुं शरमावा जेवुं कहेवाय। पोताने माटे विचार करवानो छे करीरी मारी साथे जे जीवो हता ए तो केटलाय सिद्ध थई गया अने हुं हजी सम्यक्त्व प्रगट करी शक्यो नथी। आज वातनो जेने निर्णय थाय छे एने ज साचो पुरुषार्थ उपड़े छे एने ज बधी बहारनी बधी रुचि जे छे ए शमी जाय छे अने ए पोतानुं कार्य करे छे। एटले अंतरमां आ वातने आपणे वावी देवानी छे। शुं वावी देवानुं छे के मारी साथे अनंत जीवो हता ए अनंत जीवो सिद्ध थया छे केटलाय जीवोनी साथे हुं हतो अनंत काळ वीती गयो ने एमांना केटला बधा जीवोए तो सिद्धत्व प्रगट करी लीधुं केटलाय जीवोए अत्यारे वर्तमाननी अंदर ए सातमा गुणस्थानी दशाने पण प्रगट करी दीधी छे केटलाय जीवो ए सम्यक्त्व प्रगट कर्युं छे अने हुं हजी चौथा गुणस्थानी दशा सुधी नथी पहोंच्यो। एवो ज्यारे विचार अंदरमां आवे अने ए विचारने अंदर गंभीरताथी लेवामां आव्यो होय तो पछी एना फळ स्वरूपे चौक्स एवो पुरुषार्थ उपड़से अने आज आपणे करवानुं छे। स्वाध्याय सत्तात्रण अने ध्यान द्वारा आपणे ए एचीव करवानुं छे ए प्राप्त करवानुं छे। तो स्वाध्याय लईए आजे आपणो चालतो विषय छे स्वाध्यायमां तत्वज्ञान तरंगिणी पूज्य पटारखरी ज्ञानभूषण जी विरचित तत्वज्ञान तरंगिणीनो स्वाध्याय आपणे करी रह्या छे। एमां 15मो अधिकार चाले छे। 15मा अधिकारमां त्याग करवानी वात करी छे तजवानी वात करी छे। शुं तजवानुं छे तो पोताना परना लक्ष्ये थता सर्व भावो एने तजवाना छे परमा एकत्व बुद्धि एने तजवानी छे।
परमा कर्तापणानी परमा भोक्तापणानी बुद्धि एने तजवानी छे। परमा हित बुद्धि परमा सुखनी बुद्धि एने तजवानी छे। परमने नुकसान करे छे एटले ए तरफनी द्वेष बुद्धि एने तजवानी छे। एम अनेक प्रकार थी ए बधु तजवानी वात लेवामां आवी छे। अने आपणे पांच गाथा सुधी स्वाध्याय कर्यो छे। हवे आजे आगळ गाथा छ तथा गाथा सात ए बे गाथा साथे छे एनो स्वाध्याय करीए छीए। अहीं छठी अने सातमी गाथा में कहे छे के रे हंस पर द्रव्यो स्मरे तू जेम निष्दीन यत्न थी जो तेम चिद्रूप शुद्ध स्मर तो मुक्ति दूर शू हस्त थी। जे यत्न निज पर रंजने करता सदा सर्वे जना तेवो निराकुलत्व माटे जो करे पद दूर ना। अहिया तजवानी वात करता करता साथे पूज्य भट्टारक जी एम कहे छे कि तारा पुरुषार्थनी दिशाने तू बदली नाख। तारो पुरुषार्थ जे छे ते खोटा मार्गे थई रह्यो छे एनी दिशाने तू पलटी नाख। तारो पुरुषार्थ बहारमां थई रह्यो छे एम नथी के तू कई करी नथी सकतो करतो नथी एम नथी। पण जे करवा योग्य छे ए तू करतो नथी अने जे करी नथी सकतो एमां तू मच्यो छो एमां तू लाग्यो छो एमां ज तू रोकाई गयो छो एटले एनी दिशाने पलटावी ना। એમ કે છે કે રે હંસ પરદ્રવ્યો સ્મરે તું પરદ્રવ્યોનું સ્મરણ કર્યા કરે છે એનું જ ચિંતન કરે છે એના સંબંધીના આયોજનો કરે છે અને એમાં જ તું રોકાઈ ગયો છે જે તું કરી શકતો નથી એના સંબંધીના વિચારોમાં એના આયોજનોમાં તું રોકાઈ રહ્યો છો અને તું હંમેશા એ જ કાર્ય કરે છે સવારથી ઉઠે છે અને સાંજે સુઈ જાય રાત્રે સુઈ જાય ત્યાં સુધીમાં એમ જ થઈ રહ્યું છે નિષ્દિન અને એમ હંમેશા એમ જ એવો જ પ્રયત્ન તારો ચાલી રહ્યો છે પણ એના સ્થાને જો તું કહે છે કે જો તેમ ચિદ્રૂપ શુદ્ધ સ્મર તો મુક્તિ દૂર શું હસ્તથી તો એના સ્થાને તું શુદ્ધ સ્વરૂપનું સ્મરણ કર અને શુદ્ધ સ્વરૂપ કેવું છે કેમ કરીને પ્રાપ્ત થાય હું એવા શુદ્ધ સ્વરૂપને કેમ પ્રાપ્ત નથી કરતો અનંત જીવો સિદ્ધ થયા કેટલાય જેવો વર્તમાનમાં પણ એ મોક્ષ માર્ગમાં રહ્યા છે અને એ સિદ્ધત્વનો પુરુષાર્થ જ કરી રહ્યા છે આ બધું છે તો મારી ખામી શું છે મારા પ્રયત્નમાં શું ઉણપ રહી જાય છે જેથી કરી અને હું શુદ્ધ સ્વરૂપની પ્રાપ્તિ નથી કરતો શુદ્ધ સ્વરૂપમાં વિશેષ એકાગ્રતા લીનતા નથી કરી શકતો શું બાકી રહી જાય છે એટલે જો તેમ શુદ્ધ ચિદ્રૂપનું સ્મરણ કરે તો પછી એવો જ પુરુષાર્થ ઉપડશે અને એવો પુરુષાર્થ ઉપડશે તો પછી મુક્તિ દૂર નથી મુક્તિ થવાની જ છે અને પછી સાતમી ગાથામાં તો કહે છે કે જે યત્ન નિજ પર રંજને કરતા સદા સર્વે જના એટલે જે પ્રયત્ન નિજને પોતાને અને પરને રંજિત કરવા માટે જે કરવામાં આવી રહ્યો છે હંમેશા બધા જે લોકો એમ જ કરી રહ્યા છે તો એને બદલે તેવો નિરાકુળત્વ માટે જો પ્રયત્ન કરે નિરાકુળ આકુળતા વિનાનું નિરાકુળ આનંદ નિરાકુળ શાંતિ એની પ્રાપ્તિ માટે જો પ્રયત્ન કરે તો એ પદ દૂર નથી કે જેમાં એને નિરાકુળ શાંતિ સુખ આનંદનો અનુભવ થાય એ પદ દૂર નથી અહીંયા અર્થમાં કહે છે હે આત્મન જેમ તું પરદ્રવ્યોનું પ્રતિદિન સ્મરણ કરે છે તેમ જો શુદ્ધ આત્મ સ્વરૂપનું સ્મરણ કરે તો શું મોક્ષ તને હસ્તગત ન થાય એટલે અવશ્ય થાય પુરુષાર્થની દિશાને ફેરવ ને પ્રભુ પૂજ્ય ભટ્ટારકજી આપણને એમ કહે છે કે તું પુરુષાર્થની દિશાને ફેરવ ને તું બહારમાં ને બહારમાં જ કેમ રોકાઈ ગયો છો બહારમાં જ કેમ રંજિત થાય છે આટલો દ્રવ્ય સ્વરૂપનો અભ્યાસ કર્યા પછીથી તને એવો નિર્ણય કેમ નથી થતો આટલા બધા ભવના ભ્રમણો કર્યા પછીથી અને એવી સમજ આવ્યા પછીથી કે પુનર્જન્મ તો છે પુનર્જન્મ છે અનંતકાળથી
એક પછી એક ભવ ગયા છે અને એમાં સૌથી ઓછા ભવ મનુષ્યના થયા છે. ત્રસ નો કાળ કેટલો? 2000 સાગરોપમનો ત્રસ નો કાળ છે. નિગોદમાંથી જે જીવ બહાર આવે છે અને પછી ત્રસ પર્યાય પામ્યો એટલે કે બે ઇન્દ્રિય થઈ અને બે ઇન્દ્રિયથી માંડીને સંઘની પચેન્દ્રિય સુધી એ બધો ત્રસ કાળ, તો એમાં 2000 સાગરોપમનો કાળ વીતી જતા પછી એ જીવ ઇતર નિગોદમાં ચાલ્યો જાય છે. નિત્ય નિગોદમાંથી નીકળ્યો હતો અને પછી એ ઇતર નિગોદમાં ચાલ્યો જાય છે. આ 2000 સાગરોપમના કાળની અંદર એટલા ભવ એને મનુષ્યના મળે છે એનો એને વિચાર જ નથી કર્યો. એમાં માત્ર 24 ભવ મનુષ્યના મળે છે અને એમાંય પણ એવા ભવ કે જેમાં એ પોતે સાચી આરાધના સાધના મોક્ષ માર્ગનો સાચો પુરુષાર્થ કરી શકે એવા તો બહુ જ ઓછા ભવ મળે છે. આપણે જોઈએ છીએ આપણી આસપાસમાં રહેલા મનુષ્યોને જોઈએ છીએ, એમાં કેટલાને જીનવાણી પ્રાપ્ત થઈ છે અને જેને જીનવાણી પ્રાપ્ત થઈ છે એમાં પણ કેટલાએ એ જીનવાણીનો સાચી રીતે અભ્યાસ કર્યો છે અને અભ્યાસ જેમણે કર્યો છે એમાંથી પણ કેટલાએ એવી આરાધના શરૂ કરી છે. અભ્યાસ તો કર્યો હોય, વાચા જ્ઞાન હોય, દ્રવ્યશ્રુતનો અભ્યાસ કરવા વાળા એ કેટલાય હશે, પરંતુ એમાંથી કેટલા સાચા અર્થમાં એવી આરાધના સ્વરૂપના લક્ષ્ય કરી રહ્યા છે એની જ રુચિ છે. બીજું બધું ગૌણ થઈ ગયું હોય એવા કેટલા જીવો. એટલે એ વાતનો વિચાર કરીએ છીએ તો આપણને એમ થાય છે કરી દે હું આ શું કરી રહ્યો છું. રોજ ગુરુદેવના પ્રવચન સાંભળું છું, કૃપાળુદેવના વચનામૃતનો અભ્યાસ કરું છું અને હું એ વાતને ગંભીરતાથી લેતો જ નથી. આ વાત જેને બેસી જાય છે એને સાચો પુરુષાર્થ ઉપડે છે. એટલે કહે છે કે એ આત્મન જેમ તું પરદ્રવ્યનું પ્રતિદિન સ્મરણ કરે છે એવી રીતે જો તું શુદ્ધ આત્મ સ્વરૂપનું સ્મરણ કરે, એટલે કે સ્મરણ એટલે કે આ જ મારું સ્વરૂપ છે એવો નિર્ણય કરે અને એની પ્રાપ્તિ મને કેમ થાય બસ એની પાછળ તું લાગ્યો જ રહે, કેમ કરીને હું સમ્યક્ત્વ પ્રગટ કરું, કેમ કરીને અનુભૂતિ કરું, એ સિવાય બીજી કોઈ વાતમાં રસ ન પડે, તો પછી ચોથું ગુણસ્થાન તો આવી જાય છે અને આગળ એવો ચારિત્રનો પુરુષાર્થ પણ આપોઆપ થઈ જાય છે. એટલે કે એને પછી બધું બહુ હોતા નથી, એ મોક્ષને પ્રાપ્ત કરે જ છે. અને સાતમી ગાથાના અર્થમાં કહે છે કે લોકના અને પોતાના રંજન માટે જે યત્ન કરે છે, પોતાના રંજન માટે અને લોકોના રંજન માટે, અને વસ્તુ સ્વરૂપ એમ જ છે. કેટલાય ને એવું હોય છે કે જાણે કે બીજાઓને રંજિત કરી શકે છે, બીજાઓને હસાવી શકે છે અને એમ પણ માને છે, એ મિથ્યા દ્રષ્ટિ એમ પણ માને છે કે એ બીજાઓને રંજિત કરી શકે છે, હસાવી શકે છે, તો બીજાઓને સુખી પણ કરી શકે છે, બીજાઓને આનંદિત પણ કરી શકે છે, પણ આ જ મોટી મૂર્ખાઈ છે. વાસ્તવમાં એ કરી નથી શકતો અને એ માન્યતા કરી અને એમાં જ લાગ્યો રહે છે. એવા જ પ્રયત્નોમાં રોજ નવી નવી વાત કરવી, એવા ટૂચકા ને જોક્સ ને બધા સંભળાવવા ને કરવા ને બસ, અને એમાં પાછા બીજાઓ વાહ વાહ કરતા હોય એમાં જે રોકાઈ રહે છે બીજાઓને રંજિત કરવામાં, અને એમ બીજાઓને રંજિત કરીને પોતે પોતાનું રંજન કરે છે અથવા તો પોતાને રંજિત કરવા માટે અનેક પ્રકારના નુસખાઓ અજમાવે છે. આખો દિવસ ટીવી અને મોબાઈલમાં લાગ્યો રહે છે એમાં જ જાણે એને સુખ છે. હરે ભગવાન ગુરુદેવ કહે છે કે સાચા સુખની પ્રાપ્તિ આત્મામાંથી થાય છે, અમે તો અનુભવ સહિત કહીએ છીએ. આટલી વાત ગુરુદેવે કેટલીય વાર કરી છે, સાચા સુખની પ્રાપ્તિ સ્વરૂપમાંથી થાય છે અને એના વર્ણન ગુરુદેવે કેટલીય વખત કર્યા છે. આચાર્ય ભગવાને જે વર્ણન કર્યા છે એ વર્ણન કરતા કરતા ગુરુદેવ પોતે જાણે કે પોતાના આત્મામાં ઉતરી ગયા હોય એવી રીતે એ ભાવ વિભોર થઈ ગયા છે, એવું પણ આપણે એમના પ્રવચનમાં સાંભળ્યું છે. એટલે એનો અર્થ જ એ થાય છે કે આટલા મહાપુરુષો એ વાત કરી છે એ વાત જ સાચી છે, એ જ પરમ સત્ય છે કે આત્મામાંથી જ શાંતિ સુખ આનંદની પ્રાપ્તિ હોય, બીજે ક્યાંયથી હોઈ શકે નહીં. અને એવું રોજ સાંભળવા છતાં પણ પથ્થર ઉપર પાણી પડે તો કાંઈ અસર ન થાય એવી રીતે, એવું રોજ સાંભળવા છતાં પણ આપણે પોતાના સ્વરૂપમાંથી આવતા સુખ શાંતિ આનંદને માટે પ્રયત્ન નથી કરતા, સમ્યક્તાનો પુરુષાર્થ નથી કરતા. બહુ મોટી વાત છે, સમજવા જેવી વાત છે, ખૂબ ગંભીરતાથી એને લેવાની છે. એટલે કહે છે કે લોકના અને પોતાના રંજન માટે જે પ્રયત્ન કરે છે તેવો પ્રયત્ન જો
निराकुलता माटे निराकुल आनंद नी प्राप्ति माटे करे तो मुक्ति अवश्य थाय छे, मोक्ष पद नी प्राप्ति दूर रहती नथी। ए छठी ने सातमी गाथा थी, ए पछी थी बे गाथा आठमी अने नवमी गाथा साथे छे, ए लईए। एना ज अनुसंधान में बात करे छे कि रंजन करे त्या चिद्रूपे परिणाम थाय विभावना, होये स्वभाव निराकुलत्वे नहीं सत सुख ते विना, संयोग ने वियोग सुख दुख राग द्वेष बढ़ाए जा, निश दिन आ भव पर भवे हा, भव हवे तू त्याग त्या। उपदेश पण आप्यो छे साथे ने साथे। शू कहे छे रंजन करवानी वात में आगळ समझावे छे कि रंजन करे त्या એટલે પરનું રંજન કરે અને પોતાનું એ રંજન કરવા માટે થઈને અનેક પ્રકારના નકામાના પ્રયત્નો કરે છે તો એમાં તો એને વિભાવ ભાવ રૂપે પરિણમવું થાય છે કે રંજન કરવામાં આત્માના ભાવ થાય તે ચિદ્રૂપ આત્મામાં વિભાવ જ છે જે ભાવ આત્માને થયા મોટા ભાગે તો અશુભ ભાવ થતા હોય છે વસ્તુને પ્રાપ્ત કરવાના ભાવ હોય વસ્તુને મેળવવાના ભાવ હોય વસ્તુને રજૂ કરવાના ભાવ હોય અને એમાં બીજાઓને રંજિત કરવા માટે તો અનેક પ્રકારે માયાચાર અસત્ય એ બધાનું આચરણ પણ સાથેને સાથે થઈ જતું હોય એવી ભાષાઓનો પણ પ્રયોગ થતો હોય બીજાને રંજિત કરવા માટે એ શું નથી કરતો એટલે એ બધા દ્વારા તો એ કસાય ભાવે જ પરિણમે છે અને એને કારણે તો એને પાપના જ બંધ થાય છે તો કહે છે કે પોતે ભગવાન આત્મા શુદ્ધ સ્વરૂપ જ્ઞાન આનંદ સ્વભાવી છે એને આ બધા ભાવ એ વિભાવ ભાવ રૂપ છે ક્યારેક એને શુભભાવ પણ હોય પણ એ બધા વિભાવ છે એ વિભાવ જ છે ચિદ્રૂપ આત્મામાં એ વિભાવ જ છે સ્વભાવ ભાવે પરિણમવું થતું જ નથી એનું ધ્યેય જ ખોટું છે બહારમાં બીજાને રંજિત કરવા કે બહારમાંથી પોતે રંજિત થવું એ વાત જ ખોટી છે પર પદાર્થો મને સુખ કે દુઃખ આપી શકતા નથી એવો એને શાંત ચિત્તે બેસી અને વારંવાર નિર્ણય કરવો જોઈએ કે જે જે જગ્યાએ હું સુખની બુદ્ધિ કરું છું એ ખરેખર મને સુખ આપે છે આ ખાદ્ય પદાર્થો એ મને સુખ આપે છે આ પહેરવાના બધા વસ્ત્ર આભૂષણો આ બધું મને ખરેખર કંઈ સુખ આપે છે તો સુખ આપે તો એક સરખું સુખ સતત આપ્યા કરે ને પણ એવું તો બનતું નથી એવું તો બનતું નથી દરેક વસ્તુથી છેવટે એને કંટાળો આવી જાય છે એકની એક વસ્તુ નથી ગમતી અરે સવારે જે ખાધું છે એ સાંજે ખાવાનું કહીએ તો એ કેટલાકને એમ થાય કે અરે એ જ વસ્તુ સાંજે પણ ખાવાની સાંજે જુદું જોઈએ ગઈકાલે જે ખાધું એ આજે પણ ખાવાનું આજે નવી વાનગી જોઈએ નવા વ્યંજનો જોઈએ ગઈકાલે જેવા વસ્ત્રો પહેર્યા હતા એવા જ વસ્ત્રો આજે પણ પહેરવાના ના આજે જરાક જુદા પહેરવાના બહાર નીકળીએ એટલે જુદા જુદા વસ્ત્રો પહેરીને નીકળીએ આ બધી વાતમાં જીવ એવો ગૂંચવાઈ ગયો છે એટલો બધો ગૂંચવાઈ ગયો છે કે વાત નહીં પૂછો એમાંથી બહાર જ નીકળતો નથી આત્માનું તો લક્ષ કરતો જ નથી આ બધા રંજન કર પોતાને રંજિત થવા માટેના જે ઉપાયો જે છે એ ઉપાયોમાં એ કેવો ગૂંચવાઈ જાય છે એનો જરાક વિચાર કરીએ તો આપણને ખ્યાલ આવે કે એવા પ્રયત્નો કરવામાં જે કરી નથી શકતો જે થવા યોગ્ય હોય તે જ થાય છે ખરેખર તો એ બધા પરિણામો પુદગળના પરિણામો જે થવા યોગ્ય હોય તે જ થાય છે પણ આ જીવ એમ માને છે કે હું એ બધું કરું છું હું એ બધું વસાવું છું હું નાવું છું હું ભોગવું છું હું પ્રાપ્ત કરું છું ને હું આનંદમાં રહું છું એવી મૂર્ખાઈ ભરી વાતોમાં એ જીવન પૂરું કરે છે અને આ અમૂલ્ય ભાવ આ મનુષ્યનો અમૂલ્ય ભાવ એમાં એ જીનવાણી પ્રાપ્ત થઈ છે પોતે જૈનને ઘેરે જન્મ્યો છે વાણિયાને ત્યાં જન્મ્યો છે જૈનને ઘેરે જન્મ્યો એમ તો ન કહેવાય જૈનપણું તો જીનેશ્વર ભગવાનની આજ્ઞા અને આમન્યામાં રહેવાથી થાય છે એટલે એવું જૈનપણું એને સહજ છે એવો પુરુષાર્થ કરે તો જૈનપણું એને કઈ દૂર નથી અને છતાંય એ રંજન કરવામાં વિભાવ ભાવે થઈ રહ્યો છે તો ભવના ભ્રમણ કેવી રીતે રોકાશે એમાંથી એને ખરેખર નિરાકુળ આનંદની પ્રાપ્તિ થતી જ નથી એમાં આકુળતા સિવાય બીજું કાંઈ નથી એમાં તૃષ્ણા સિવાય બીજું કાંઈ નથી એમાં આસક્તિ સિવાય બીજું કાંઈ નથી એક ઈચ્છા પૂરી થાય ત્યાં બીજી બે ઈચ્છા ઊભી થઈ જાય છે
એટલે ક્યારે એને નિરાકુળતા તો છે જ નહીં, આકુળતા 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 સતત તે આકુળતામાં જ જીવન પૂરું કરે છે. એટલે કૃપાળુદેવ આ વાતને ઘણીવાર સમજાવે છે, ગુરુદેવ આ વાતને ઘણીવાર સમજાવે છે. એટલે કૃપાળુદેવના વચનામૃતમાંથી પણ આપણને એ વાત પ્રાપ્ત થાય છે, ગુરુદેવના વચનામૃતમાંથી પણ આપણને આ વાત પ્રાપ્ત થાય છે, વેંત્રીના વચનામૃતમાંથી પણ આ વાત આપણને પ્રાપ્ત થાય છે. એટલે આપણને તો આ બધી વાત ઘણી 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 પ્રાપ્ત થઈ, પણ એને આપણે ઉડાડી દીધી, એને ગંભીરતાથી લીધી જ નહીં. સ્વભાવ તો આકુળતા વિનાનો જ છે. ગુરુદેવ કહે છે કે સ્વભાવ તો આકુળતા વિનાનો જ છે, નિરાકુળ સ્વભાવ છે, આધિ વ્યાધિ ઉપાધિ રહિત સમાધિ છે, અને એવી સમાધિ નો આત્માનો સ્વભાવ છે. અને એનું જો લક્ષ કરે તો એવી સમાધિ થાય, આત્મામાં એકાગ્રતા થાય. એટલે નિરાકુળતામાં સ્વભાવ હોય છે, એટલે કે સ્વભાવ ભાવે જે થાય છે એને નિરાકુળતા હોય છે, અને એના વિના સાચા સુખની પ્રાપ્તિ હોતી નથી, એના વિના સાચું સુખ પ્રાપ્ત થતું પણ નથી. અને પછી નવમી ગાથામાં જે કહ્યું કે સંયોગ ને વિયોગ સુખ દુઃખ રાગ દ્વેષ ભળાય જ્યાં નિષ્દિન આ ભવ પર ભવે હા ભવ હવે તું ત્યાગ ત્યાં. સંયોગ અને વિયોગ એ સિક્કાની બે બાજુ જેવા છે. સંયોગ હોય અને એનો વિયોગ ન થાય એમ બને જ નહીં. કોઈ પણ સંયોગ હોય એ સંયોગ અમુક સમય સુધી જ રહે, પછી એનો વિયોગ અવશ્ય થાય. કોઈ સંયોગ શાશ્વત હોતો નથી. જે શાશ્વત હોય એને સંયોગ કહેવાતો નથી. જે શાશ્વત હોય એને સંયોગ કહેવાતો નથી. જે વિદ્યમાન છે એને સંયોગ છે એમ કહેવાતું નથી. જે ભૂતાર્થ છે, જે ભૂતાર્થ જે છે તે ક્ષણિક હોતું નથી. જે વિદ્યમાન છે તો પોતાનું સ્વરૂપ શુદ્ધ સ્વરૂપ જે છે એ સંયોગ વિના છે, એ કોઈ સંયોગને કારણે નથી. અને આ શરીર છે એ સંયોગને કારણે છે. પોતે ભગવાન આત્મા જ્ઞાન આનંદ સ્વરૂપ શુદ્ધ પરમાત્મા સ્વરૂપ જે છે એ કોઈ સંયોગને કારણે નથી. એ સહજ દશા છે, એ શાશ્વત છે, એ નિત્ય છે, અને એવું જ અવિનાશીપણું હોવાને કારણે સતત રહે છે. જ્યારથી છે ત્યારથી એ એવું જ રહે છે, એ સંયોગને કારણે નથી. અને એને બદલે જે વર્તમાનમાં પર્યાય છે એ સંયોગને કારણે છે. આ મનુષ્યપણું છે એ સંયોગ છે. એની પહેલા તિર્યંજપણું પણ હશે, એની પહેલા દેવપણું પણ હશે, એની પહેલા ફરી પાછું તિર્યંજપણું કે મનુષ્યપણું પણ હોઈ શકે, એમ અનેક પર્યાયો એને કરી. એ બધી પર્યાયો એ સંયોગે કરીને છે. અને એ સંયોગે કરીને શા માટે છે? કેમ કે એને એવું જ ઈચ્છ્યું છે એટલે એ પ્રાપ્ત થયું છે. જેટલી તૃષ્ણા આકાંક્ષા ઈચ્છાઓ અને જેવા ભાવ કર્યા એવા ભાવની પૂર્તિ થવા માટે એને એવા આશ્રવ થયા અને એવા કર્મના બંધ થયા, એટલે એવા સંયોગો સર્જાયા અને એમાં આ શરીર મળ્યું, આયુષ મળ્યું, ગોત્ર મળ્યું, સાતા સાતા વેદનીય મળ્યા અને પેલા ચાર ઘાતી કર્મો એના ઉદયો પ્રાપ્ત થયા. એટલે એમ એ અનાદિથી ભવના ભ્રમણ કરી રહ્યો છે, એમાં એ સંયોગ સાથે છે. અને એ સંયોગો દરેક વખતે એનો સમય પૂરો થતા એ બદલાઈ જાય છે, એ ચાલ્યા જાય છે. એ અનુકૂળતાના સંયોગ હોય તો પણ ચાલ્યા જાય છે, પ્રતિકૂળતાના સંયોગ હોય તો પણ ચાલ્યા જાય છે. એટલે સંયોગ અને વિયોગ આ તો સિક્કાની બે બાજુ જેવા છે. સિક્કાની એક બાજુ ન હોય, સિક્કાની બીજી બાજુ પણ હોય, બે બાજુ હોય, બંને બાજુની છાપ જુદી જુદી હોય કે એક જ જેવી હોય, પણ બે બાજુ તો હોય. એટલે સંયોગ અને વિયોગ એ વાતને આપણે જો ગંભીરતાથી લઈએ તો ખ્યાલ આવે છે કે હું જેમાં રાચી રહ્યો છું, વર્તમાનમાં જે અનુકૂળતાઓમાં રહ્યો છું, એ અનુકૂળતાઓ એ સંયોગ જનિત છે, એ સંયોગ જનિત છે, એ શાશ્વત નથી, એ શાશ્વત નથી. એટલે આ સંયોગ છે તો એનો વિયોગ અવશ્ય થશે જ, અને વિયોગ થશે ત્યારે મારાથી સહન થશે. અત્યારે વર્તમાનમાં મને જે અનુકૂળતાઓ મળી છે એ અનુકૂળતાઓને લીધે હું જમીનથી ચાર વેત ઊંચો અધ્ધર જાણે કે ચાલુ છું,
અભિમાનમાં ચાલુ છું. ગુરુદેવ કહે છે ને કે શેરી સાંકડી અને હું પહોળો. પોતાને કંઈક મળ્યું હોય, લક્ષ્મી વગેરે મળ્યું હોય, એવી સત્તા કંઈક મળ્યું હોય, કોઈ પદ મળ્યું હોય, કોઈક એવી બાહ્ય વિદ્યા હોય, તો એમાં એટલો બધો અભિમાનમાં જીવ આવી જાય છે કે આ શેરી સાંકળીને પોતે પહોળો. ગુરુદેવ આ ઉદાહરણ ઘણી વાર આપે છે. અને એમ જ થઈ રહ્યું છે કે બધું સંયોગને કારણે છે, એ સતત રહેવાનું નથી, એનો વિયોગ થવાનો જ છે. ગમે તેટલો મોટો હોશિયાર ડોક્ટર હતો, હવે વૃદ્ધ થયો તો એનો કોઈ ભાવ પૂછતું નથી. પેલા લોકોની લાઈન લાગતી હતી, હવે એ સામેથી એવી કોઈને કઈ સલાહ આપવા જાય છે તો પણ એને એમ કહે છે કે ભાઈ તમે હવે બેસી રહો, તમે રહેવા દો ને, હવે તમને હવે એમાં ન સમજ પડે, તમારી વાત જૂની થઈ ગઈ. એ સાચું કહેતો હોય તો પણ હવે એને કોઈ કોઈ એને માનથી બોલાવતું નથી. એને બહુ મોટો એન્જિનિયર હતો, લોકો એની સલાહ લેવા માટે આવતા હતા, બહુ મોટો વકીલ હતો. અત્યારે સામેથી એ સલાહ આપવા જાય છે કે આ આ રીતે એન્જિનિયરિંગમાં, આ કન્સ્ટ્રક્શનમાં, કે આ રીતે આ મિકેનિકલ વસ્તુમાં, કે એમાં કંઈક એને અત્યારે પણ એ નોલેજ છે, પણ એને કોઈ ગણતું નથી. કેમ એવું થાય છે? કેમ કે જે કર્મના ઉદયો એ વખતે હતા એવા ઉદયો અત્યારે રહ્યા નથી. પૂર્વે જે કર્મના ઉદયો હતા એ કર્મના ઉદયોને કારણે એને એ માન મળતું હતું, એ ઉદયો હવે રહ્યા નથી. સંયોગો બદલાઈ ગયા. કર્મની સ્થિતિ જે છે, એના ઉદયોની સ્થિતિ જે છે, જેટલી હોય એટલો સમય જ એ રહે છે, એથી વિશેષ એ રહેતી નથી. એટલે પછી બધું બદલાઈ જાય છે. આ વિયોગ થયો, સંયોગનો વિયોગ થયો. અને એમ સંયોગનો વિયોગ થયા જ કરે છે, અને આ જીવ એમાં અટવાઈ જાય છે. એવા અનુકૂળતાના કે અથવા તો પોતાના એવી ખ્યાતિ વગેરેના જે સંયોગ હતા એ બદલાયા, એટલે હવે જીવ આ જીવ દુઃખી થઈ જાય છે. એને એમ થાય છે કે અરે રે, હું આટલો મોટો આવું બધું મેં કર્યું, આટલા વર્ષો સુધી આટલી આટલી મેં સેવાઓ કરી, અને હવે કોઈ મારા સામે જોતું જ નથી. આ બધી મારી સેવાઓ, આ બધું, આનું શું? મેં કેટલા બધા કાર્યો મફતમાં કર્યા, લોકોની સેવા માટે કર્યા, પણ હવે એના એ જ લોકો મારી તરફ જોતાય નથી, મને બોલાવતાય નથી, મારું કોઈ વજૂદ રહ્યું નહીં. પણ એમ જ હોય, એ સંયોગ જનિત હતું. એ વખતે કર્મના ઉદયો એવા હતા માટે એ બધા માન પાન બધા મળતા હતા, હવે નથી મળતા. બધી વસ્તુનો જો એ શાંત ચિત્તથી વિચાર કરે તો એને થાય કે જે બદલાયું છે એ પોતાનું હતું જ નહીં. જે બદલાયું છે, જે ચાલ્યું ગયું છે, પૂર્વે પોતાનું હતું જ નહીં, માટે એ ગયું છે. પોતાનું જે છે એ તો પોતાની પાસે જ છે. આ સંયોગ અને વિયોગને કારણે એ રાગ કે દ્વેષ કરવા જેવું નથી. એમાં અનુકૂળતાનો રાગ પણ કરવા જેવો નથી અને પ્રતિકૂળતાનો દ્વેષ પણ કરવા જેવો નથી. સુખ તથા દુઃખ ના દ્વંદો પરભવમાં અને આ ભવમાં સદા દેખવામાં આવે છે, માટે તું સંસારને તજી દે, એમ પૂજ્ય ભટ્ટારકજી કહે છે. આ બધું તો મારું હતું નહીં, અને મેં ક્યારે એને મારું માન્યું, ક્યારે જ્યારે જ્યારે એને મેં મારું માન્યું ત્યારે મારી એ ભૂલ હતી, અને હજી જો હું એને મારું માનું અને દુઃખી થઉં તો એમાં મારી ભૂલ છે, બીજું કાંઈ નથી, મારો દોષ છે. એ કર્મજનિત હતું, એ બધી ઉપાધિ હતી, અને એનાથી જુદો હું ભગવાન આત્મા તો એ હતું, ત્યારે પણ એવો જ હતો, એ નથી ત્યારે પણ હું એવો જ છું, ભવિષ્યમાં પાછું કંઈ ઘસે ત્યારે પણ હું એવો જ હોઈશ, એટલે હું ભગવાન આત્મા એવો ને એવો જ રહ્યો છું. આ આ આયુષ્ય, નામ કર્મ, ગોત્ર કર્મ, સાતા સાતા વેદનીય કર્મ, એ બધા આઘાતી કર્મોની પ્રકૃતિના ઉદયો અને એના સ્થિતિબંધ, એ બધાથી જુદો હું ભગવાન આત્મા છું, એ સાથે મને કાંઈ નિસ્બત નથી, એ હોય ન હોય એ સાથે મને કોઈ સંબંધ નથી. એ બધા કર્મજનિત છે, હું કર્મજનિત નથી, મારામાં કોઈ કર્મની ઉપાધિ નથી, મારામાં કોઈ કર્મે કાંઈ અશુદ્ધતા કરી નથી, એવો હું ભગવાન આત્મા શુદ્ધ છું. માટે એ બધી કર્મજનિત જે કંઈ ઉદયજનિત, કર્મના ઉદયજનિત જે કંઈ વાત છે એ સાથે હું જોડાઉં નહીં, અને એમ હું સંસારને છોડું. માટે તું સંસારને તજી દે, ભટ્ટારાજી કહે છે ને. તો એમાં સંસારને તજવો એટલે શું? સંસારને તજવો એટલે આ જે પોતાની વિપરીત માન્યતાઓ અને જે સંયોગો અને
જે પદાર્થો પોતાની સમીપમાં રહ્યા છે તે બધા એ બધામાં પોતાપણાની એ બધામાં હિત કે અહિતની જે દ્રષ્ટિ છે એને છોડી દેવી. અને એવું ક્યારે થાય કે પોતાના સ્વરૂપનું મહાત્મા આવે ત્યારે એ થાય, એ બીજું બધું જે છે એ તુચ્છ લાગે. અને ભગવાન આત્મા જ્ઞાન આનંદ સ્વરૂપ છીએ એનું એટલું બધું મહાત્મા આવે કે બીજી કોઈ વસ્તુ જે છે એની આગળ એને તુચ્છ લાગે, એનું કાંઈ એને મહાત્મા આવે નહીં. તો એમ એ સંસારને તજી શકે છે. તો એ આઠમી અને નવમી ગાથા થઈ. તો આજે અહીંયા સુધી સ્વાધ્યાય રાખીએ છીએ અને આજનો ક્લાસ પણ અહીંયા આપણે પૂરો કરીએ છીએ. બહુ સરળ ગાથાઓ હતી એટલે હું ધારું છું કે કોઈ ખાસ પ્રશ્ન નહીં હોય. આજે પ્રશ્ન પણ આપણે લખી લીધા. આજે આઠમ છે તેથી હવે આપણે ભાવ પ્રતિક્રમણ કરીશું.